यूट्यूब चैनल अमीर शाह से। विद्यार्थी मित्रों, आज आप अपना विषय अर्थशास्त्र में पाठ नंबर 11 नो खूब महत्व मुद्दों शहरीकरण एमां अर्थ और व्याख्या विषय अभ्यास करशू। तो सौथी पहला तो शहरीकरण शू है प्रस्तावना बाधी, तो शहरीकरण ए आर्थिक विकास की प्रक्रिया परिणाम है। याद रखो, आर्थिक विकास की प्रक्रिया परिणाम। तो एने आप समझी तो आर्थिक विकास प्रक्रिया थाय से, तो आर्थिक विकास की प्रक्रिया में शू थाय से, तो उद्योगों ने महत्व आप तथा सेवा क्षेत्र ने पण महत्व आप। उद्योग और सेवा क्षेत्र ने महत्व आपतो होवाने लीधे कृषि क्षेत्र में रोकायेला श्रमिकों उद्योग और सेवा क्षेत्र में काम करता थी जाए, आ बाबत ने लीधे शहरीकरण ने वेग मिले। हवे एनो अर्थ समझी, तो अर्थ में सामान्य अर्थ, तो सामान्य अर्थ शू है, तो शहरीकरण एटले ग्राम्य विस्तार ना लोको, ग्राम्य विस्तार ना लोको शहरों में स्थानांतर थाय, शहरों में स्थानांतर थाय त्यारे शहरीकरण थाय छे। जारे मित्रों जारे कृषि क्षेत्र में काम करता श्रमिकों, कृषि क्षेत्र में श्रमिकों ने काम नहीं मिलत, मौसमी बेरोजगारी नो सामनो करवो पड़तो हो, अथवा प्रचंड बेरोजगारी सामनो करवो पड़तो हो, त्यारे गामडाना लोको शहरों तरफ स्थानांतर करे छे रोजी रोटी माटे, रोजगार अर्थे। त्यारे शहरों में आ गामडानी वस्तीनु शहरों नी अंदर केन्द्रीकरण थाय छे, मतलब गामडाना लोको शहरों में आवे छे त्यारे कोई एक विस्तार नी वस्ती जे छे एना प्रमाण में वधारो थाय छे, बराबर। तो आ एना सामान्य अर्थ में आप लखी सकी छे। पछी शहरीकरण एक एवी सामाजिक प्रक्रिया है, आ अर्थ में ए पण छे कि शहरीकरण एक एवी सामाजिक आर्थिक प्रक्रिया है कि ज्या कोई एक विस्तार की वस्ती जी है एनु प्रमाण वधे छे। स्वाभाविक है कि प्रक्रिया है, सामाजिक आर्थिक प्रक्रिया है, आमां कोई एक विस्तार जे छे बराबर एनी वस्ती नुं प्रमाण वधे छे अने त्यां केन्द्रित थाय छे, मतलब कि ए स्थले मोटा भागनी वस्ती जे छे आवे छे स्थानांतर करीने, अने एक जग्याए बधी वस्ती केन्द्रित थई जाय छे, जे आकर्षण स्वरूप धारण करे छे, तो नगर अने शहेरनुं रूप धारण करे छे, जेने आपणे बीजा शब्दोमां वस्तीना स्तरना केन्द्रीकरणना अर्थघटन तरीके पण आपणे ओळखी शकीए छीए। हवे एनी जे व्याख्याओ आपवामां आवी छे, शहरीकरणनी व्याख्याओ एने आपणे समजवानो प्रयत्न करिए, तो व्याख्या जे छे 1951 मां शुरुआत मां शहरीकरणनी व्याख्या आपवामां आवी, त्यारे 1951 मां शहेरनी जे व्याख्या जे छे ए उदार हती। हवे आपणे शहेरनी व्याख्या समझी, तो शहेरनी व्याख्या जे छे शुरुआतमां 1951 मां व्याख्यामां आपवामां आवी हती, त्यारे आ व्याख्या जे छे ए उदार, बराबर। शहर की व्याख्या जे आपवामां आवी हती त्यारे ए शहर अथवा नगर की व्याख्या जे छे ए घणी उदार हती। पछी फरीथी 1961 मां एनी व्याख्या आपवामां आवी, त्यारे ए व्याख्या मां व्याख्या जे छे एकदम चुस्त बनावामां आवी, अने एना पछी एटले 1961 पछी व्याख्या जे छे ए चुस्त बनी, बराबर। અને પછી જે છે વ્યાખ્યા આપવામાં આવી 1981 બરાબર, આ વર્ષોની અંદર જ્યારે વસ્તી ગણતરી થઈ ત્યારે શહેર અથવા નગરની શું વ્યાખ્યા આપવામાં આવી એને આપણે સમજીએ। તો આ વ્યાખ્યા શું છે, તો એ વ્યાખ્યાની અંદર કયા કયા મુદ્દાઓ આવે એને આપણે સમજીએ। तो एवा विस्तारों के ज्या म्युनिसिपालिटी कॉर्पोरेशन कंटेनमेंट बोर्ड अथवा नोटिफाइड टाउन्स एरिया हो, पछी
એવા વિસ્તારો કે જ્યાં ત્રણ માપદંડો લાગુ પડતા હોય અને એ ત્રણ માપદંડો કયા છે તો કે જ્યાં વસ્તી જે છે એ 5000 કે તેથી વધુ લોકોની હોય એ વિસ્તારની અંદર વસ્તી 5000 કે તેથી વધુ લોકોની હોય પછી ત્યાં લોકો જે કામ કરી રહ્યા છે એ કામ કરનારાઓમાં 75% કે તેથી વધુ લોકો જે છે એ વસ્તીમાં 75% કે તેથી વધુ લોકો કૃષિ ક્ષેત્ર સિવાયના ક્ષેત્રમાં રોજગારી કે કામ કરી રહ્યા હોય પછી ત્યાં વસ્તીની ગીચતા જે છે વસ્તીની જે ગીચતા જે છે 1 ચોરસ કિલોમીટર એટલે કે પ્રતિ ચોરસ કિલોમીટર કેટલી હોય 400 કે તેથી વધુ લોકો રહેતા હોય મતલબ 1 ચોરસ કિલોમીટરની અંદર 400 લોકો કે એનાથી વધારે લોકો રહેતા હોય આ માપદંડો લાગુ પડતા હોય તો એને આપણે શહેર કે નગર કહી શકીએ છીએ જે આપણે અહીંયા બોર્ડની અંદર લખી અને વધુ સારી રીતે સમજી શકશું તો તમે જોઈ શકો છો કે શહેરની વ્યાખ્યા જે છે આ પ્રમાણે છે જે આપણે સમજ્યા હમણાં કે એવા વિસ્તારો કે જ્યાં મ્યુનિસિપાલિટી કોર્પોરેશન કન્ટેનમેન્ટ બોર્ડ અથવા નોટિફાઈડ ટાઉન્સ એરિયા કમિટી હોય દાખલા તરીકે કોઈ પણ નગર હોય અથવા મોટો નગર હોય તો એક મ્યુનિસિપાલિટી કોર્પોરેશન હોય છે જેને આપણે નગરપાલિકા કહી શકીએ છીએ એટલે એ હોય પછી એવા વિસ્તારો કે જ્યાં ત્રણ માપદંડોનું પાલન થાય યાદ રાખજો નગર માટે ત્રણ માપદંડો કયા તો એ વિસ્તારમાં 5000 કે તેથી વધુ લોકો રહેતા હોય એ યાદ રાખવાનું પછી એ વિસ્તારમાં રહેલી વસ્તી જે છે એમાંથી એ કુલ વસ્તીમાંથી 75% કે તેથી વધુ કાર્યશીલ પુરુષો કૃષિ સિવાયના ક્ષેત્રમાં એટલે કે ઉદ્યોગ ક્ષેત્રમાં અથવા સેવા ક્ષેત્રમાં કામ કરતા હોય પછી વસ્તીની ગીચતા એટલે કે જે લોકો એ વિસ્તારમાં રહે છે એ વસ્તીની ગીચતા પ્રતિ ચોરસ કિલોમીટર એટલે કે 1 કિલોમીટરમાં કેટલા લોકો રહેતા હોય 400 કે તેથી વધુ લોકો રહેતા હોય પ્રતિ કિલોમીટર 400 કે તેથી વધુ લોકો એ વિસ્તારમાં રહેતા હોય આ જે છે એ શહેરીકરણની વ્યાખ્યા છે શહેરની વ્યાખ્યા અથવા નગરની વ્યાખ્યા છે તો વિશ્વની અંદર જ્યારે બધા દેશોએ ઔદ્યોગિકરણની નીતિ અપનાવી ત્યારે ઔદ્યોગિકરણને લીધે શહેરીકરણનું જે પ્રમાણ જે છે એ વધતું રહ્યું છે શહેરોનું પ્રમાણ વધતું રહ્યું છે અને એવી પણ આગાહી કરવામાં આવે છે કે જો આવી જ રીતના શહેરીકરણ થતું રહ્યું તો 2050 સુધીમાં 2/3 ભાગ જે છે એ શહેરોનો હશે અથવા 2050 સુધીમાં કુલ વસ્તીનો 2/3 ભાગ જે છે એ શહેર અથવા નગરમાં વસતો હશે એ પણ યાદ રાખવાનું છે કે 2050 સુધીમાં કુલ વસ્તીનો 2/3 ભાગ 2/3 ભાગ એટલે 66.6% લોકો જે છે એ ક્યાં રહેતા હશે શહેરમાં રહેતા થઈ જશે બ્રિટિશ શાસન દરમિયાન આપણા ભારત દેશની અંદર ઔદ્યોગિકરણનો વિકાસ ઓછો થયેલો હતો જેના લીધે આપણા ભારતમાં શહેરીકરણની જે ગતિ હતી એ મંદ હતી પરંતુ જ્યારે આપણે સ્વતંત્રતા મેળવી આઝાદી મેળવી એટલે આપણે ઉદ્યોગોને મહત્ત્વ આપ્યું ખાસ કરીને મોટા ઉદ્યોગો જે છે પાયાના ઉદ્યોગો જે છે એને મહત્ત્વ આપ્યું નાના પાયાના ઉદ્યોગોને પણ મહત્ત્વ આપ્યું જેના લીધે શહેરીકરણની જે પ્રક્રિયા જે છે એ વધી પરંતુ એમાં જે ઝડપ હતી એ મંદ હતું મંદ ગતિએ વધારો થતો હતો પરંતુ 1991ની અંદર આપણે આર્થિક સુધારા કર્યા ઉદારીકરણ શહેરીકરણ અને ખાનગીકરણની નીતિ અપનાવી ત્યારથી આપણા દેશની અંદર ઉદ્યોગોને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું ઔદ્યોગિકરણની નીતિ અપનાવવામાં આવી નવા નવા ઉદ્યોગોની સ્થાપના થાય એના માટે સરકારે પ્રોત્સાહનો આપ્યા પછી સેવા ક્ષેત્રમાં પણ સરકારે નીતિ અપનાવી સેવા વિભાગનો વધુ વિકાસ થાય એવી નીતિ અપનાવી જેના લીધે સેવા ક્ષેત્રનો પણ વિકાસ થવા માંડ્યો આ બધાને લીધે આપણા ભારતમાં શહેરીકરણને જે છે એ વેગ મળ્યો છે શહેરીકરણની ગતિ જે છે એ વધુ ઝડપી બની છે સામાન્ય રીતે 3 પ્રકારે શહેરીકરણ થાય છે સમજો વિદ્યાર્થી મિત્રો 3 પ્રકારે શહેરીકરણ થાય છે કઈ રીતના થાય છે એને બોર્ડ દ્વારા સમજીએ તો 3 પ્રકારે શહેરીકરણ થાય છે 3 પ્રકારે શહેરીકરણ
થાય છે તો આ ત્રણ પ્રકાર કયા છે એની સમજી તો પહેલું છે કુદરતી વસ્તી વધારો કુદરતી વસ્તી વધારો તો આમાં શું આવે કુદરતી વસ્તી વધારો એટલે જે તે નગર અથવા જે તે શહેર જે છે એમાં જન્મદરનું પ્રમાણ ઊંચો હોય જ્યારે મૃત્યુદરનું પ્રમાણ નીચો હોય ત્યારે એ નગર કે શહેરની વસ્તીમાં આપોઆપ વધારો થાય છે જેને આપણે કુદરતી વસ્તી વધારો કહી શકીએ છીએ અને બીજું છે નગરની વ્યાખ્યા નગરની વ્યાખ્યા જે છે એ બદલી છે બરાબર તો મતલબ કે જે નગર જે છે એના આજુબાજુના ગામડાઓ જે છે એને પણ જે તે મુખ્ય નગર જે છે એમાં સમાવવામાં આવે જેથી આ મુખ્ય નગર વધુ મોટો નગર બને છે મતલબ શહેરીકરણ થાય છે એ મુખ્ય નગરની વિસ્તારમાં વધારો થાય છે એના કદમાં વધારો થાય છે મતલબ શહેરીકરણ થાય છે એના પછીનું રીઝન શું છે કે નગરની વ્યાખ્યા જે છે એ બદલી ગઈ છે એટલે કે નગરની આજુબાજુના અમુક ગામડાઓ જે છે એને પણ નગરમાં સમાવી દેવામાં આવ્યા છે જેના લીધે મુખ્ય નગરમાં વધારો થાય છે એક્ઝામ્પલ તરીકે લઈ શકીએ અમદાવાદ સુરત અને રાજકોટ આપણે જોઈએ છીએ કે અમદાવાદ મોટો થતો જાય છે રાજકોટ પણ મોટો થતો જાય છે મતલબ કે અમદાવાદના આજુબાજુના ગામડાઓને અમદાવાદમાં સમાવી લેવામાં આવ્યા છે રાજકોટના આજુબાજુના ગામડાઓને રાજકોટમાં સમાવી લેવામાં આવે છે તો આ શું થયું નગરની વ્યાખ્યા બદલી ગઈ અને ત્રીજું કઈ રીતના શહેરીકરણ થાય છે તો ગ્રામ્ય વિસ્તારથી નગર વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો જે સ્થળાંતર થાય છે ખાસ કરીને સ્થળાંતર આપણે એમ કહી શકીએ સ્થળાંતર તો સ્થળાંતર થાય છે કઈ રીતે ગ્રામ્ય વસ્તીનું શહેરમાં સ્થળાંતર થાય છે શહેરમાં સ્થળાંતર થાય ત્યારે પણ શું થાય છે નગરની જે વસ્તી જે છે અને એમાં વધારો થાય છે નગરના વિસ્તારમાં વધારો થાય છે તો આ શહેરીકરણની પ્રક્રિયા થવા માંડી છે એના પાછળનું રીઝન એ જ છે કે ઔદ્યોગિક વિકાસ થયો છે આર્થિક વિકાસ થયો છે આર્થિક વિકાસના લીધે ઉદ્યોગ ક્ષેત્રનો વિકાસ થયો છે અને સેવા ક્ષેત્રનો વિકાસ થયો છે એટલે 1991 પછી જે આર્થિક સુધારા કરવામાં આવ્યા મતલબ કે ઉદ્યોગોને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું સેવા ક્ષેત્રમાં માટે પણ સરકારે અમુક પ્રોત્સાહનો જાહેર કર્યા ઉદ્યોગ ક્ષેત્ર માટે પણ ઘણા બધા પ્રોત્સાહનો જાહેર કર્યા હોવાને લીધે ઉદ્યોગોની સંખ્યા વધી સેવા ક્ષેત્રનો વિકાસ થયો તો એના લીધે ગામડાના લોકો જે છે હવે રોજગારી અર્થે અથવા નોકરી ધંધા કે વેપાર અર્થે શહેરોમાં સ્થળાંતર કરતા થઈ ગયા છે બરાબર અને એના લીધે દર નવી વસ્તી ગણતરીમાં કુલ વસ્તીમાં ગામડાની વસ્તી જે છે એમાં ટકાવારી દૃષ્ટિએ ઘટાડો થઈ રહ્યો છે જ્યારે શહેરની વસ્તીમાં ટકાવારી દૃષ્ટિએ વધારો થઈ રહ્યો છે જે આંકડાકીય માહિતી ઉપરથી આપણને અંદાજ આવશે તો 1961માં શહેરમાં વસ્તી જે છે એ કેટલા ટકા હતી તો 17.57 યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો તમારી પાસે ચોપડી છે એમાં પણ ડેટા આપેલા હશે તો 1961માં શહેરમાં રહેતા લોકોની સંખ્યા કુલ વસ્તીમાંથી 17.57% હતી પછી એ વસ્તીમાં વધારો થયો તો 1971ની અંદર 19.91% શહેરમાં રહેતી હતી ટકાવારી દ્રષ્ટિએ પછી 1981માં 23.34% લોકો શહેરોમાં વસતા હતા કુલ વસ્તીમાંથી 1991માં 25.32% લોકો શહેરોમાં રહેતા હતા અને 2001માં 27.86% લોકો શહેરમાં વસતા હતા અને છેલ્લે જ્યારે વસ્તી ગણતરી થઈ 2011માં બરાબર ત્યારે વસ્તી જે છે શહેરની વસ્તી જે છે કુલ વસ્તીમાંથી શહેરની વસ્તી જે છે 31.16% એટલે આ યાદ રાખજો 2011માં શહેરની વસ્તી હતી 31.16% કુલ વસ્તીમાંથી જ્યારે 1961માં 17.97% લોકો શહેરોમાં વસતા હતા એની જગ્યાએ 2011માં કેટલા થઈ ગયા 31.16% લોકો જે છે એ શહેરમાં થઈ ગયા મતલબ કે છેલ્લી વસ્તી ગણતરી પ્રમાણે 37.7 કરોડ લોકો 31.16% એટલે 37.7 કરોડ લોકો શહેરોમાં વસતા હતા
तो एनो अर्थ एवो थयो तमाम बाबतो उपरथी एक तर्क निकले छे के हवे आजादी पछी भारत में गामडा करता शहर की वस्ती ना टकावारी प्रमाण में वधारो थई रह्यो छे। मतलब हवे लोको गामडा ने मूकी अने शहरों में नौकरी धंधो व्यवसाय के सारू उच्च जीवन धोरण अर्थे स्थानांतर करी रहा छे, जेना लीधे शहर की वस्ती शहर नो कद के शहर ना विस्तार में वधारो थई रह्यो छे। तो आई होप कि आ शहरीकरण जे छे एनो अर्थ खास करीने नगर के शहर नो अर्थ तमने बराबर रीते समझानो छे। वीडियो ने एक बे वार फरीथी तमे ध्यान थी सांभळशो नोध करशो तो चोक्कस तमने आ अर्थ बराबर रीते समझाई जशे। वीडियो जोयो सांभळ्यो ए बदल थैंक।